કેશોદના નાની ગંસારી ગામ સમસ્ત આયોજનથી ધર્મસભા રાંદલ માતાજીના લોટા બટુક ભોજન તથા રાસ ગરબા સહિતના કાર્યક્રમનું આયોજન થયું હતું। કેશોદ તાલુકાના નાની ઘનસારી ગામ સમસ્ત આયોજનથી રાંદલ માતાજીના લોટા સવારે ગામના તમામ બાળકોને બટુક ભોજન કરવામાં આવ્યું હતું। સાંજના ધર્મસભા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા શ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ અમૃતવાણીથી ધર્મસભાનું રસપાન કરાવ્યું હતું। રાત્રિના ગાયક કલાકારોના સથવારે ખેલૈયાઓએ રાસ ગરબા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા। ગોવિંદ હડિયા, CN24 ન્યૂઝ, કેશોદ।